હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ક્રિસ્પી જીરા પૂરી। જીરા પૂરી બનાવવા માટે 1 વાટકો ઘઉંનો ઝીણો લોટ, તેલ, અધકચરું ખાંડેલું જીરું અને મીઠું। પૂરીનો લોટ બાંધવા માટે 1 વાટકો ઘઉંનો લોટ લેશું। જીરું, મીઠું અને મોરણ માટે તેલ એડ કરીએ। બધું મિક્સ કરી લઈએ। થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લઈએ। તો હવે લોટ બંધાઈ ગયો છે, એને 10 મિનિટ સુધી ઢાંકી દઈએ। હવે 10 મિનિટ થઈ ગઈ છે। લોટને થોડું તેલ લગાવીને સ્મૂથ કરી લઈએ। હવે તેના 3 ભાગ કરી લઈએ। તેનો એક ભાગ લઈને રોલ બનાવી લઈએ। પછી તેને આ રીતે નાના નાના ભાગમાં કાપી લઈએ। તેમાંથી એક લોવો લઈને પાતળી પૂરી વણી લઈએ। તો આ રીતે બધી પૂરી વણી લઈએ। હવે બધી પૂરી વણાઈ ગઈ છે। હવે તેલ ગરમ થવા મૂકી દીધું છે। તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે બધી પૂરીને હવે તળી લઈશું। ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવી। હવે તૈયાર છે જીરા પૂરી। તમે જોઈ શકો છો કે પૂરી આપણી ક્રિસ્પી બની છે। તમે પણ આ રેસીપી જરૂર ટ્રાય કરજો। તમને આ મારી રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો। તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો। થેન્ક યુ ફોર વોચિંગ।